સાયન્સીસ નોલેજ હબમાં. તો આપણે ચેપ્ટર 7 ની વાત કરતા હતા કે હવામાન, આબોહવા અને આબોહવા સાથે પ્રાણીઓનું અનુકૂલન. તો આપને ખ્યાલ હશે કે ગયા પાઠમાં છે આપણે અનુકૂલન સુધી છે અટકેલા. અનુકૂલન એટલે શું કે કોઈ પણ પ્રાણી છે જે તે વિસ્તારમાં રહેતું હોય તો એ વિસ્તારમાં એમને જીવન જીવવા માટે એવી કોઈ વિવિધતા છે કે જે એમને મદદ કરે છે, એમને કહેવામાં આવે છે અનુકૂલન તરીકે ઓળખવામાં આવે. હવે આગળની જે વાત છે એ વાત કરવાની છે કે એવા અનુકૂલન ધરાવતા પ્રાણીઓ છે, બરાબર. તો શરૂઆત કરીએ કે ધ્રુવ પ્રદેશથી શરૂઆત કરવાની છે. ધ્રુવ દેશો કોને કહેવાય? તો પૃથ્વીનો જે ગોળો આપણે જોઈએ છે, બરાબર, તેમના ઉપરના ભાગે ઉત્તર દિશામાં સૌથી ઉપરનો ભાગ એ ધ્રુવ પ્રદેશ કહેવાય. દક્ષિણ દિશામાં સૌથી નીચેનો ભાગ એ બંને શું છે? ધ્રુવ પ્રદેશો છે. હવે એ ધ્રુવ પ્રદેશોમાં જે પ્રાણીઓ વસે છે, પ્રાણીઓ રહે છે, એ પ્રાણીઓ વિશેની આપણે વાત કરવાની છે કે કેવા પ્રકારના અનુકૂલનો દર આવે છે કે જેના કારણે એ પ્રાણી છે એ વિસ્તારમાં છે ટકી રહેવા માટે સક્ષમ છે, જીવન છે જીવી શકે, શિકાર કે આપણી વસ્તુ છે એ કરી શકતા હોય. તો પહેલા તો ધ્રુવ પ્રદેશ વિશે આપણે જાણવું પડે કે ધ્રુવ પ્રદેશમાં કેવી કેવી વિશેષતાઓ છે કે જેના કારણે આ બધી વસ્તુ છે એ શક્ય બને છે. તો શરૂઆત કરીએ કે ધ્રુવ પ્રદેશ છે અતિશય ઠંડી આબોહવા ધરાવતો પ્રદેશ છે. ડિસ્કવરીમાં ઘણી વખત જોતા હોય તો કોઈ એની જગ્યાએ જોયેલું, ફોટામાં કોઈ જગ્યાએ જોયેલું, એકદમ છે આખો બરફ આચ્છાદિત પ્રદેશ, આખો છે એ ઠંડી આબોહવા વાળો પ્રદેશ જોવા મળે. આપણે ઇગ્લુની વાત કરીએ તો ઇગ્લુ પણ ક્યાંનું છે? ઇગ્લુ જે છે રહેવા માટેની જગ્યા, એક પ્રકારનું ઘર જ્યાં લોકો રહેતા હોય ધ્રુવીય પ્રદેશમાં, એ લોકો છે ઇગ્લુમાં ખાસ કરીને રહેતા હોય, બરાબર. એ પ્રદેશમાં છે ઇગ્લુ જોવા મળે અને એ કયો પ્રદેશ? ધ્રુવ પ્રદેશ, બરાબર છે. તો અતિશય ઠંડી આબોહવા ધરાવતો પ્રદેશ છે. બીજું, બરફથી આચ્છાદિત પ્રદેશ છે. આચ્છાદિત એટલે બરફથી છે ઢંકાયેલો પ્રદેશ છે એ એટલે ધ્રુવ પ્રદેશ. આપણે સામાન્ય રીતે ખ્યાલ જ હોય. બીજું, ઘણી વખત આપણે સાંભળ્યું હોય કે પૃથ્વીનો અમુક ભાગ એવો છે કે જ્યાં 6 મહિના સુધી છે સૂરજ ઉગતો જ નથી. એટલે આપણે છે પહેલી વખત તો નવાઈ લાગે. આવું છે કેમ કે આપણા વિસ્તારમાં છે એ આપણે જે જગ્યાએ રહીએ છીએ ત્યાં તો 12 કલાક છે દિવસ અને 12 કલાક છે રાત્રિ હોય. 12 કલાક થાય એટલે આપોઆપ સૂર્ય છે આથમી જાય, આપોઆપ સૂર્ય છે ઉગી જાય. પણ એવું ક્યારે સાંભળ્યું છે કે 6 મહિના સુધી સૂરજ ઉગતો નથી અથવા તો આથમતો જ નથી, બરાબર? તો એવું છે કે ક્યાં આવ્યું છે? ધ્રુવ પ્રદેશમાં, કે જ્યાં છે 6 મહિના સુધી સૂરજ આથમતો નથી અથવા 6 મહિના સુધી સૂરજ છે ઉગતો પણ નથી. આ પ્રદેશ છે એ આ વાત જે છે ધ્રુવ પ્રદેશની વાત છે કે એમની લાક્ષણિકતા તરીકે લઈ શકાય. હવે અતિશય ઠંડીની વાત કરી, બરાબર છે, એટલે તાપમાનની આપણે વાત કરવી પડે કે તાપમાન છે શિયાળામાં -37°C સુધી નીચે જાય છે. હવે વસ્તુ સમજો કે પાણી જે છે, બરાબર, પાણીને છે એ આપણે બરફ બનાવવો તો ફ્રીઝમાં મૂકીએ છીએ કે બહારના તાપમાને થઈ જાય, બરાબર. તો બહારના તાપમાને બરફ બનતો નથી તો ફ્રીઝમાં આપણે મૂકવું પડે. તો ફ્રીઝમાં મૂકીએ તો બરફ ક્યારે બને? કેમ કે પાણી છે એ 0°C તાપમાન સુધી જાય ત્યારે છે બરફ બને, બરાબર. અહીંયા કેટલી વાત છે? -37°C. હવે આપણે છે ખાસ કરીને એસીમાં બેઠા હોય તો 16 ડિગ્રી તાપમાન હોય એસીનું, બરાબર, તો પણ આપણે છે એ અમુક સમય થાય એટલે ઠંડી લાગવા માંડે. અહીંયા તાપમાન કેટલું છે? -37°C. 0 થી પણ 37°C ક્યાં જવાનું છે? નીચે. એટલું માઇનસ તાપમાન છે એ ધ્રુવ પ્રદેશમાં જોવા મળે. છતાં પણ અમુક પ્રાણીઓ જે છે એ આ તાપમાન સુધી સહન કરી શકે. મનુષ્ય છે એ સહન કરી શકતો નથી કેમ કે 0°C તાપમાન થાય એટલે શું થાય કે પાણીનો બરફ બની જાય. એમ આપણા શરીરમાં પણ છે એ લોહી જે છે પ્રવાહી લોહી એ શેમાં રૂપાંતર થવા માંડે? બરફમાં. એટલે આપણે છે આ તાપમાન સહન કરી શકીએ નહીં. પણ એવા પ્રાણીઓની વાત કરવાની છે કે જે આ તાપમાનને પણ સહન કરી શકે અને વસવાટ છે કરતા હોય. તો એમાં પહેલું છે કે ધ્રુવીય રીંછ. ડિસ્કવરીમાં જોયું છે, નેશનલ જીઓગ્રાફી ઉપર જોયું છે, એનિમલ પ્લેનેટમાં છે, બધી ચેનલમાં આપણે જોયું છે કે ધ્રુવીય પ્રદેશ જે છે એમાં રીંછ રહેતા હોય તો એ કેવા પ્રકારના અનુકૂલનો છે એ ધરાવે. તો શરૂઆત કરીએ કે અનુકૂલનમાં શું છે? તો પહેલું જે છે કે લાંબા વળેલા તીક્ષ્ણ પંજા આવેલા છે. એમના પંજા જે છે એ પ્રમાણમાં લાંબા હોય, આગળના ભાગથી નખ છે કેવા વળેલા હોય, તીક્ષ્ણ એટલે કે અણીદાર. એનો ઉપયોગમાં ક્યાં આવે છે? તો બરફ પર ચાલવા માટે છે ખાસ કરીને ઉપયોગમાં આવતા. ખ્યાલ આવ્યો? એટલે પહેલું લાંબા વળેલા તીક્ષ્ણ પંજા કે જે બરફ પર ચાલવા માટે ઉપયોગી બને છે. ત્યારબાદ શું છે? ચામડી નીચે ચરબીનું સ્તર આવેલું છે. હવે એ ધ્રુવીય રીંછ જે છે એમની ચામડી છે જાડી, બરાબર. જાડી ચામડીમાં કારણે શું થાય કે ચરબીનું સ્તર છે નીચે આવેલું, એમના કારણે એ ચરબીનું સ્તર શું કામ કરે? તો ઠંડી સામે રક્ષણ આપે છે.
બીજો પોઈન્ટ. ત્રીજો પોઈન્ટ છે કે રૂવાટીના બે જાડા સ્તર આવેલા હોય. હવે એમ સામાન્ય રીતે આપણે દેખાય નહીં, પણ એનું શરીર જે છે એ રૂવાટીના બે જાડા સ્તર ધરાવે. બે જાડા સ્તર શું કામ? તો કે એ ક્યાં કામમાં આવે? તો કે એક તો ઠંડીમાં હૂંફ આપે છે અને ગરમી આપે છે. -37°C તાપમાન છે, બરાબર. એક પ્રદેશમાં રહેવા માટે પ્રમાણમાં ગરમી પણ મેળવવી પડે. એ આ ચરબીનું સ્તર છે અને જાડુ રૂવાટીના બે સ્તર છે, એ શું કામ કરે? ગરમી આપવાનું કામ છે એ કરે. ત્યારબાદની વાત છે કે એમના રંગની. એમના સફેદ રૂવાટી જે છે એ સફેદ રંગની હોવાને કારણે ક્યાં ઉપયોગમાં આવે છે? તો પહેલું છે કે બરફમાં સહેલાઈથી નજરે પડતા નથી. તો સહેલાઈથી છે એ નજરમાં આવતા નથી, કે જેના કારણે શિકારીથી એ બચી શકે. અને બીજું, શિકાર પણ છે એ કરી શકે. કોઈ શિકાર નજીકમાં છે, બરાબર, બરફ છે જે સફેદ રંગનો છે એની સાથે સફેદ રંગ ભળી જાય અને એ શિકાર કરી શકે, અથવા તો શિકારી પ્રાણીથી બચી પણ શકે. આ જે ચાર મુદ્દા છે ધ્રુવીય રીંછની વાત આપણે કરી. 2 માર્કમાં પૂછાય કે ધ્રુવ પ્રદેશમાં રહેતા રીંછ અથવા તો ધ્રુવીય રીંછના અનુકૂલનો જણાવો. આ ચાર મુદ્દા છે વ્યવસ્થિત લખવા પડે. વિડીયોમાં છે મેં પોઈન્ટ વાઇઝ લખ્યું છે. તમારે છે આખા મુદ્દા લખવાના કે ભાઈ લાંબા ધ્રુવીય રીંછ છે લાંબા વળેલા તીક્ષ્ણ પંજા ધરાવે છે કે જે તેમને બરફ પર ચાલવા માટે મદદરૂપ થાય છે. ચામડીથી નીચે ચરબીનું સ્તર આવેલું છે કે જે તેમને ઠંડી સામે છે રક્ષણ આવેલ. આ રીતે ચાર મુદ્દા છે બનાવીને લખવાના છે. ધ્રુવીય રીંછની વાત પૂરી થઈ. અહીંયા બીજું પ્રાણી છે એ પેંગ્વિન. તો પેંગ્વિન જે છે એ પણ અમુક પ્રકારના અનુકૂલનો છે ધરાવે, બરાબર. કેવા પ્રકારના અનુકૂલનો છે આપણે જોઈએ. એ છે પેંગ્વિનના અનુકૂલનો. તેમાં પેલું છે રંગ કેવો છે? સફેદ રંગ છે. આપણે ખાસ કરીને જોઈએ કે પેંગ્વિન જોયું તેના શરીરનો ભાગ આપણે જોયું કે પાછળની પીઠવાળો ભાગ છે પ્રમાણમાં કાળો છે, આગળનો જે અમુક ટકા ભાગ છે કેવો છે? સફેદ. એ ક્યાં કામમાં આવતું? બરફમાં છે નજરે પડતું નથી સફેદ રંગના કારણે. બીજી વાત છે કે રીંછની જે વાત છે કે જાડી ચામડી છે અને ચરબી આવેલી છે. શરીરમાં છે પ્રમાણમાં ચરબી છે અને ચામડી કેવી છે? પ્રમાણમાં જાડી છે. તો એ ઠંડી સામે શું આપે છે? રક્ષણ આપે. ચરબીનું કાર્ય જે ચરબી અને જાડી ચામડી કે જે મુખ્ય કામ છે ગરમી આપવાનું કરે છે. બીજું, ભીડમાં રહે છે માટે ઠંડી ઋતુમાં ગરમી મળી રહે. ધ્રુવ દેશ સામે ઠંડી વાળો પ્રદેશ છે કે જ્યાં ક્યારે ગરમી છે પડતી નથી, ગરમી ક્યારે હોતી નથી. તો એ ગરમી મેળવવા શું કરે? તો પ્રમાણમાં છે એ ભીડમાં રહે છે. આપણે ઘણી વખતે ડિસ્કવરીમાં કે કોઈ જગ્યાએ જોયું, બરાબર, કોઈ શોમાં જોયું તો એ રીંછ જે છે એ ક્યારે છૂટા જોવા મળતા નથી. ખાસ કરીને ધ્રુવ દેશમાં રહેતા છે એ પેંગ્વિન. તો એકદમ છે એ ઝુંડમાં બધા હોય, મોટા ટોળામાં છે એકબીજાને પીઠ છે અડકાડીને ઊભા હોય. કેમ? ગરમી મળવા. જેમ છે એ નજીક ઊભા રહે ગરમીનું પ્રમાણ છે કેવું થાય? વધે, કે જેના કારણે ઠંડી સામે છે રક્ષણ મળી રહે. હવે ચોથી વાત છે કે તરવામાં છે નિપુણ હોય છે. તરવામાં છે ખૂબ જ પાવર ધરાવે, નિપુણ હોય, બરાબર. તો એ કેમ? એનું કારણ શું છે? કારણ કે તરતી વખતે તે શરીરને ધારારેખીય બનાવે છે. આપણે આગળ છે વાત કરી કે માછલીનો આકાર છે કેવો છે? ધારારેખીય. આગળનો ભાગથી છે એ પ્રમાણમાં પાતળો છે અને પાછળ છે પ્રમાણમાં જાડો છે. તો આગળનો ભાગ છે જાડો પતલો હોવાના કારણે એવા આકારને કહેવાય ધારારેખીય આકાર. જે તરતી વખતે કેવો આકાર બનાવે છે? પાણીમાં છે ધારારેખીય આકાર બનાવે કે જેના કારણે તરવામાં છે એ ખૂબ જ સરળતાથી આગળ વધી શકે. આ જે છે આ ચાર ભાગ છે પેંગ્વિનના અનુકૂલનો. અહીંયાથી છે એ ધ્રુવીય રીંછના અનુકૂલનો. 2 માર્કમાં છે પૂછાય શકે તો આપણે લખી શકીએ. આભાર.